सहनावतु सहनौ भुनक्तु सहवीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते। ॐ शान्ति शान्ति शान्तिः। विश्वं दर्पणदृश्यमाननगरे तुल्यं निजान्तर्गतं पश्यन्नात्मनि मायया बहिर्वोत् भूतं यथा निद्रया। यः साक्षात् कुरुते प्रबोधसमये स्वात्मानमेवाद्वयं तस्मै श्रीगुरुमूर्तये नमैदम् श्रीदक्षिणामूर्तये। वागीशायस्य वदने लक्ष्मीयस्य च वक्षसि यस्यास्थिहृदये संवित तं नृसिंहमहं भजे। ॐ नमः परमहंसास्वादित चरणकमलचिन्मकरन्दाय नसनिवासाय श्रीरामचन्द्राय विश्वसर्गविसर्गादि नवलक्षणलक्षितं श्रीकृष्णाख्यं परं धाम जगद्धाम नमामतं सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवोऽभिनेदुः तं सर्वभूतहृदयम् मुनिमानतोऽस्मि। संसारसागरे मग्नं दीनं मां करुणानिधे कर्ममोहगृहीताङ्गं मामुद्धर भवार्णवाद्। श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्षकृष्ण एव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं भवसागरे। मनोरथो मदीयोऽयं सफलः सर्वथा त्वया निर्विघ्नेनैव कर्तव्यः दासोऽहं तव केशव। शुकरूपप्रबोधज्ञ सर्वशास्त्रविशारद एतत्कथा प्रकाशेन मदज्ञानं विनाशय। जन्माद्यस्य यतोऽन्वयादितरतः चार्थेष्वविघ्नस्वरात् तेने ब्रह्मरुदाय आदिकवये मुह्यन्ति यत्सूरयः।
वारिमृदां यथा विनिमयो यत्र त्रिसर्गो मृषा धाम्ना स्वेन सदा निरस्तकुहकं सत्यं परं धीमहि। छेला 18 श्लोकों में अयल गाथा कहवामां आवी। अयल एटले इलानो पुत्र पुरुरवा। पहला 8 श्लोक नी अंदर जे संताप थयो एनु वर्णन कर्यु, जेने कारणे एनो भ्रम भांगी गयो, एनामां वैराग्य उत्पन्न थयो। अहो मे मोह विस्तार है काम कश्मन चेतस है। अरे अमारा मोहनो विस्तार तो जुओ, अने आ काम वासना भी कल कल आ गंदगी थी, मलिनता थी, मारो चित्त केव मलिन थई गयो हतो। ना हम अहो मे आत्मसमोह ये आत्मा योषिताम कृत कीड़ा मृग है। मारो सम्मोह तो जुओ કે જેને કારણે એક સ્ત્રીએ મને ક્રીડામગ્ર બનાવી દીધો, શાય તો વાંદર બનાવી દીધો, બધું રમકડું બનાવી દીધો। જો મારો મોહ તો જુઓ, હું કોણ? નરદેવ શિખામણી, મનુષ્યમાં અને દેવતામાં શિખામણી સમાન હું, એવા મને આવો એક રમકડું બનાવી દીધું, ખીલોનો બનાવી દીધો, એક માકડું બનાવી દીધું, જે પેલાને કહે ચાલે। कुतस्तस्यानुभाव स्यात् तेज ईशत्वमेव योन्वर गच्छम स्त्रियम चयांतिम खरवत पाद ताड़ित है। एक गधेड़ू जेम गधेड़ू अनुसरण करते हो, गमे ते लातो खावा छता है, पण तेवी रीते हूँ जयरे एक स्त्री अनुसरण करते हो तो एवं मारा में कुतस्तस्यानुभाव है, आवा मारो प्रभाव केव रीते हो सके। तेज है ईशत्वमेव, આવા મહારાજાનું તેજ કેમ હોઈ શકે, શાસકપણું કેમ હોઈ શકે, રાજાપણું કેમ હોઈ શકે? કેમ વિદ્યા આ પ્રકારે કામ વાસનાને જે વશ થયેલો છે એનામાં ગમે તેટલી વિદ્યા હોય તો પણ શું, તપશ્ચર્ય હોય તો પણ શું, ત્યાગ હોય તો પણ શું, શાસ્ત્રનું શ્રવણ હોય તોય શું? અરે એકાંત વાસ હોય, મૌન હોય, આ બધું હોય છતાં પણ સ્ત્રી વડે જેના મનનું અપહરણ થઈ ગયું છે એને આ બધી વસ્તુનો શું ઉપયોગ? સ્વાર્થસ્ય કોવિદમ ધિંગમામ મૂર્ખમ પંડિતમાયનમ, ખરેખર મને ધિક્કાર છે કે હું મારું હિત શેમાં રહેલું છે એ પણ જાણતો ન હતો, અત્યંત મૂર્ખ હતો, છતાં મારી જાતને એક પંડિત માનતો હતો। યોહમ ઈશ્વરતામ પ્રાપ્ય, વિચાર કરો હું ચક્રવર્તી પાને પામ્યો છતાં પણ એક સ્ત્રી વડે જીતાઈ ગયો। કોઈ બળદ હોય, કોઈ ગધેડો હોય, જેમ સ્ત્રી વડે જીતાઈ જાય તેવી રીતે મને પણ એક સ્ત્રીએ જીતી લીધો। કેટલા વર્ષો સુધી આ પ્રકારની કામ ભોગ મેં કર્યો અને છતાં પણ મારી કામના જરાય તૃપ્ત ન થઈ। આમ પોતાની મૂર્ખતા પર, પોતાના મોહ પર, એ બધા પર, એ પોતાના સંતાપ પર ખરેખર અત્યંત ખેદ કરી રહ્યો છે 8 શ્લોકની અંદર। પછી 10 શ્લોકમાં એ વળી થોડોક શરૂઆતની અંદર તો પૂર્વશીને દોષ આપે છે કે જો આ સ્ત્રીએ ટૂંકમાં મારું ચિત્ત અપહરણ કરી લીધું, તો મારું ચિત્ત અપહરણ થઈ ગયું એને છોડાવવાને કોણ શક્તિમાન છે? આત્મા રામેશ્વરમ હૃદય, આત્મા રામ એવા જીવન્મુક્ત મહાપુરુષો છે, એમના પણ ઈશ્વર છે, એવા ભગવાન સિવાય કોણ મને મારા ચિત્તને આ ચુંગાલમાંથી મુક્ત કરી શકે? ભગવંતમ અધોક્ષજમ, ભગવાન અધોક્ષજ, ભગવાન નારાયણ સિવાય મને કોણ મુક્ત કરી શકે? પછી કહે છે કે ભાઈ હું શા માટે એને દોષ આપું છું?
મેં તયા ન ઉપકૃતમ, એણે કે મારે મારું શું બગાડ્યું છે ખરેખર? રજવાવા સર્પચેતસઃ, સામે એક રજ્જુ પડ્યું હોય અને આપણે ભ્રમને કારણે ત્યાં ભ્રમ સર્પ દેખાય અને પછી હું ડરી જઉં, મેં કંઈ રજ્જુનો વાંક છે? રજ્જુએ બિચારી કંઈ કર્યું છે? મારો ડર જે કંઈ મારામાં આ પ્રકારના પ્રત્યાઘાતો જન્મ્યા એ બધું મારા મોહને કારણે, મારા જ્ઞાનને કારણે છે, મેં રજ્જુનો કોઈ વાંક નથી. અંતે તે યત અજિતેન્દ્રિય, હું જે અજિતેન્દ્રિય છું અર્થાત જેને પોતાની ઇન્દ્રિયો પર વિજય પ્રાપ્ત નથી કર્યો, એવા મારું આ કોઈ સ્ત્રી મારા મનનું અપહરણ કરી દે એમાં એનો વાંક નથી, એણે કે મારા પર અપકાર નથી કર્યો. ખરેખર એ તો અવિદ્ય અજિતેન્દ્રિય હે, મારામાં કોઈ પ્રકારનો આત્મસંયમ નથી, એને કારણે આ બન્યું. પછી આટલા બધા બાળાપા પછી છેવટે કહે છે, અથાપિ નોપસજ્જેત સ્ત્રીષુ સ્ત્રૈણેષુ ચાર્થવિદ. જે અર્થવિદ છે, જેનું શું પ્રયોજન છે જાણે છે, એણે ક્યારેય પણ સ્ત્રીમાં કે સ્ત્રીની અંદર આસક્ત સ્ત્રૈણ પુરુષની અંદર પણ એનો સંગ ના કરવો જોઈએ. તો પુરુષ માટે જ આમ કહેવાય તો સ્ત્રી માટે બીજું કહેવાય કે એણે પુરુષનો કેવા સંગ ના કરવો જોઈએ. જો સંગ નહીં કરીએ તો આપણું મન એનાથી મુક્ત રહેશે. વિષયેન્દ્રિય સંયોગાત મન ક્ષુભ્યતે નાન્યથા. આ ચિત્તમાં ક્ષોભ કે વિકાર ક્યારે જન્મે? ઇન્દ્રિયો જ્યારે વિષય સાથે સંપર્ક થાય ત્યારે, બાકી ના જન્મે. અને માટે એ પ્રકારના સંપર્કથી દૂર રહેવું. અદૃષ્ટાત અશ્રુતાત ભાવાત ન ભાવ ઉપજાય. તે જે વસ્તુ જોઈ પણ નથી અને સાંભળી પણ નથી એ ક્યારે આપણા મનમાં વિકાર ન જન્માવી શકે. અસંપ્રયુંજત પ્રાણાન શામ્યતિ સ્થિમિતમ મનઃ. જે લોકો પોતાની ઇન્દ્રિયોનો વિષય સાથે સંયોગ થવા દેતા નથી, જે લોકો પોતાની ઇન્દ્રિયોને વિષયોના સંપર્કથી દૂર રાખે છે, એનું મન છેવટે નિશ્ચલ બનીને શાંત બની જાય છે. એટલે 270 પાના પર 24મા શ્લોકમાં કહ્યું, તસ્માત સંગો ન કર્તવ્ય સ્ત્રીષુ સ્ત્રૈણેષુ ચેન્દ્રિયૈઃ. માટે સ્ત્રીઓ સાથે કે સ્ત્રીઓમાં લંપટ એવા સ્ત્રૈણ પુરુષ સાથે પણ સંગો ન કર્તવ્ય, પુરુરવા સંગ ન કરવો જોઈએ. કારણ કે કોઈ જાત આ મનનો કોઈ રીતે વિશ્વાસ રાખી શકાય નહીં. ગાફેલ ન રહેવું, વહેમમાં ન રહેવું કે ભાઈ મને કંઈ નહીં થાય. વિદુષામ ચાપે વિશબ્દ ષડવર્ગ, કેવું મહાદુષામ, આ ષડવર્ગ પાંચ જ્ઞાનેન્દ્રિયો અને મન મળીને છ બન્યા અને ષડવર્ગ કહેવામાં આવ્યો. આ જ્ઞાનેન્દ્રિયો અને મન જે છે તો વિદુષામ ચાપી અવિશબ્દ. અરે મોટા મોટા વિદ્વાનો પણ એમનો વિશ્વાસ ન કરી શકે કે મારું મન હંમેશા મારા કાબુમાં જ રહેશે. કેવું મહાદુષામ, તો મારા જેવા અત્યંત પામર મનુષ્યનું કહેવું જ શું હતું? આ રીતે પૂર્વવાન મનમાં સંપૂર્ણ વૈરાગ્ય જન્મ્યો. હવે 278 પાના પર આગળ આપણે ચાલીએ. તો પુરુરવાનું ગાન છે 18 શ્લોકોમાં કહેવામાં આવ્યું. હવે આ બધામાંથી શું પાઠ લેવાનો એ ભગવાન ઉદ્ધવને કહે છે. શ્રી ભગવાન ઉવાચ, એવં પ્રગાયન નૃપદેવ દેવઃ સ
उर्वशी लोकमथो विहाय। आत्मानमात्मन्यवगम्य मां वै। उपारमज्ञान विधूतमोहः। एवं प्रगायन नृपदेव देवः दिव्यति इति देवः जे चमके से क्या चमके जे पुरुरवा केवो छे नृपदेव देवः राजाओं पर अत्यंत चमकेलो छे अर्थात श्रेष्ठ राजा छे देवताओं पर चमके छे टूंकमां कोई बीजा राजाओं के देवताओं जेनी तुलना करी न करी सके वो अत्यंत प्रभावशाली अत्यंत तेजस्वी राजा छे। एवं प्रगायन एवं आम छेल्ला 18 श्लोक में जे प्रकारे गान करवामां आव्युं आ प्रकारे गान करता गातो गातो स उर्वशी लोकम अथो विहाय। आ बधुं गान तो उर्वशी लोकनी अंदर थई रह्युं छे बीजी वार पाछुं पहले उर्वशी ने छोड़ी चाली गयेली वही पाछो के भटक्यो ए वही पाछी उर्वशी पाछी आवी खूब विनती करी त्यारे वही पाछो उर्वशी लोक में गयो त्या वही पाछा भोग भोगव्या अने छेवटे एने आ प्रकार ने अक्कल सूझी एटले एज कहेवामां आव्युं आगळ उर्वशी विराट निर्विण शोक संगमे संयमे એનું જ્યારે શોક ઉત્પન્ન ત્યારે શોક જ્યારે દૂર થયો ત્યારે એનામાં અત્યંત વૈરાગ્ય જન્મ્યો સ ઉર્વશી લોકમ અથો વિહાય તો જે ઉર્વશી લોકમ ઉર્વશી લોક જે હતો વિહાય એને છોડીને નીકળી ગયો અથો સાકલ્યેન સવ્યસનમ વિહાય उर्वशी लोक ने बधी रीते त्यागी दीधो मात्र भौतिक रीते त्याग एटलू जे परंतु मनमांथी त्यागी दीधो एटले के एनामां एवुं त्यारे ज बने जारे एनामां संपूर्ण वैराग्य जन्म होय तमे भौतिक रीते त्यागी दो खरा पण रसोप्यस्य एनो रस तो रही जतो होय छे रस सहित एने सर्वनो त्याग कर्यो अर्थात પુરુરવાન મનમાં સંપૂર્ણ વૈરાગ્ય જન્મ્યો એટલે આ વિષયોની આસક્તિ એમના કારણ સહિત દૂર થઈ ગઈ એને કારણે જે મનમાં વૈરાગ્ય જન્મ્યો એટલે સમજવાનું કે સાધન ચતુષ્ટ સંપત્તિ પ્રાપ્ત થઈ એને આસક્તિ જવાને કારણે અંતકરણ શુદ્ધ થયું વિવેકને કારણે વૈરાગ્ય જન્મ્યો એટલે આપણે સમજી લઈએ કે સમાધિ ષટક સંપત્તિ સમ દમ ઉપરમા આ બધી વસ્તુને પ્રાપ્ત કરી કારણ કે હું તો અત્યંત તેજસ્વી ચક્રવર્તી રાજા હતો એટલા માટે જરૂર આત્મસંયમ ધરાવતો હતો સામાન્ય માણસ નથી આ સર્વોત્કૃષ્ટ ગુણ ધરાવનારો હતો આ કંઈક વચ્ચે ગ્રહણ આવી ગયું એને કારણે ફંટાઈ ગયો એ પ્રારબ્ધ પૂરું થયું ગ્રહણ ચાલી ગયું વળી પાછો એ પોતાના મૂળ સ્વભાવમાં પ્રતિષ્ઠિત થયો એને કારણે એનામાં જે કે બધા સદગુણો હતા જે કે આત્મસંયમ બધા આવિર્ભાવ થયો અને તેથી એને જ્ઞાન થયું આત્માનમ આત્મની અવગમ્ય આત્મની મનસી આત્માનમ પ્રેમાસ્પદમ માં અવગમ્ય ભક્ત્યા અનુભૂય પોતાના અંતઃકરણમાં ભગવાન અનુભવ ક્યાં થયો પોતાના અંતઃકરણમાં આત્મની આત્માનમ પરમાત્માનમ હવે વેદાંત લોકો એમ કે આત્મની આત્માનમ અવગમ્ય પોતાની બુદ્ધિમાં જેને આત્માનું દર્શન થયું અપરોક્ષ જ્ઞાન થયું પણ ભક્તો શું કે
આત્મા રસ કરે ભગવાન કરે પરમાત્મા સગુણ બ્રહ્મ પ્રેમાસ્પદમ માં અવગમ્ય ભગવાન નારાયણ જે સર્વ પ્રેમાસ્પદ છે પ્રેમનો વિષય છે એવા મારો એણે પોતાના અંતઃકરણ સાક્ષાત્કાર કર્યો કેવું દે ભક્ત્યા અનુભૂય ભક્તિને કારણે ભગવાનનો પોતાના અંતઃકરણમાં અનુભવ કર્યો ઉપારમત ઉપારમત ટૂંકમાં એનું ચિત્ત સંસારમાંથી મુક્ત થઈ ગયું એટલે શું થયું ઈષ્ટ દેવસ્ય મમ સ્મરણો બભૂવ ઇત્યર્થ એનું ચિત્ત સંસારમાંથી મુક્ત થઈ ગયું અર્થાત એનું ચિત્ત ભગવાનમાં જોડાઈ ગયું મમ શરણ પરાયણ બભૂવ મૂળ તો એ ભગવાનનો ભક્ત હતો ભગવાન નારાયણ ઈષ્ટ દેવતા હતા તો એ કહે છે કે મમ સ્મરણ પરાયણ બભૂવ શરણ પરાયણ બહુવ મને સંપ્રદ શરણ શરણાગત થઈ ગયો મારા સ્મરણમાં લીન થઈ ગયો નનુ મોહ લક્ષણ પ્રતિબંધક સદભાવે ઉપરામાં કથમ સંગચ્છેદ તો જ્યાં સુધી મનમાં મોહ હોય ત્યાં સુધી મન કેવી રીતે ઉપરત થવું એટલે અંતર્મુખ બની જાઓ શમા દમ ઉપરમ ઉપરમ એટલે અંતર્મુખતા મન સ્વાભાવિક રીતે અંતર્મુખ બની જાય આત્મનિષ્ઠ બની જાય આત્મ કેન્દ્રિત બની જાય તો થયું કે ભાઈ મોહરૂપી પ્રતિબંધ હોય ત્યાં સુધી કેવી રીતે આવી રીતે ઉપરતી કે ઉપરામ કેવી રીતે સંભવી શકે તો કહે છે જ્ઞાન વિધૂત મોહ જ્ઞાનેન જ્ઞાનને કારણે કોનું જ્ઞાન જ્ઞાનમત્ર ભગવદ્ જ્ઞાનમેવ ગ્રાહ્યમ પેલું બધું જ્ઞાન નહીં બ્રહ્મજ્ઞાન નહીં આત્મજ્ઞાન નહીં ભગવદ્ જ્ઞાન ભક્તિનો આ વિષય છે ને તો ભક્તિને કારણે ભક્તિરૂપી સાધન વડે જેને ભગવાનનું જ્ઞાન પ્રાપ્ત થયું છે નિર્વિશે બ્રહ્મ નહીં પણ સગુણ બ્રહ્મ ભગવાન નારાયણ જે અનંત કલ્યાણ ગુણ ગણિક નિલય છે ભગવાન જે છે એમનું જ્ઞાન પ્રાપ્ત કરીને એમનો સાક્ષાત્કાર પ્રાપ્ત કરીને ઉષા પરથી કહો છો કે એણે આ પ્રકારે અનુસંધાન કર્યું ગુરુ રવાએ કોનું અનુસંધાન કર્યું કોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું એણે શું નિર્વિશેષ બ્રહ્મનું અનુસંધાન કર્યું તો કે નહીં નહીં આગળ જ કહેવામાં આવે જે હમણાં જ આપણે વાંચી ગયા કે કોન મન્યો મોચિતમ મોચિતું પ્રભુ મારું ચિત્ત જે ચોરાઈ ગયું છે એને હવે કોણ બચાવી શકે આત્મારામેશ્વરમ રૂતે આત્મારામ આત્મા રમણ કરનારા જીવન મુક્ત મહાપુરુષો છે એમનો પણ ઈશ્વર છે એવા ભગવાન નારાયણ અધોક્ષ છે એવા ભગવાન સિવાય કોણ મારા ચિત્તને આમાંથી મુક્ત કરી શકે એટલે કે અધોક્ષ જે ભગવાનનું નામ છે વિષ્ણુ ભગવાનનું નામ છે ઇન્દ્રિયાતીત તો ટૂંકમાં એના મનની અંદર આનું અનુસંધાન છે રૂરવાના સંસ્કાર કહેવાય છે ભગવાન નારાયણના એના ઈષ્ટ દેવતા છે એટલા જ માટે એની પ્રકારે કહ્યું કે ભગવાન નારાયણ સ્વયં મારા ચિત્તને કોણામાંથી મુક્ત કરી શકે અને તેથી જ્યારે પૂર્વવાને જ્ઞાન થયું જ્ઞાન ક્યારે થયું ભક્તિને કારણે અનુસંધાન પ્રેમપૂર્વક અનુસંધાનને કારણે તો પૂર્વરવાએ પ્રેમપૂર્વક કોનું અનુસંધાન કર્યું હશે આજ સવિશેષ બ્રહ્મનું નારાયણનું અનુસંધાન કર્યું તેથી જ્ઞાન વિધૂત મોહ દુસંગમ ઉત્સૃજ્ય ઉત્તર સ્વારસ્યા છે બરાબર છે જ્ઞાનને કારણે જેનો મોહ દૂર થઈ ગયો છે તેથી નિવૃત્ત દેહાદિ આત્મભ્રમ સંસારાત ઉપારમત જીવન મુક્તો બભૂવ
તેથી આ પૂરો રહેવાનું આ દેહની અંદર આત્મબુદ્ધિ ઈશ્વરમાં આત્મબુદ્ધિ થઈ ગઈ માટે આ ઉપાધિમાંથી આત્મબુદ્ધિથી મુક્ત થયો અર્થાત ઉપાધિ આત્મા છે એ પ્રકારનો જે ભ્રમ જ્યાંથી પીડાઈ રહ્યો હતો એ ભ્રમથી મુક્ત થયો સંસારમાંથી ઉપરમ થઈ ગયો સંસારમાંથી એ મુક્ત થઈ ગયો જીવન મુક્ત બહુ અને પુરુરવા જીવન મુક્ત બની ગયો આમ કથાની સમાપ્તિ થઈ પુરુરવાની કથાની સમાપ્તિ છે ભગવાને કરી ભગવાને ઇતિહાસનો પ્રારંભ કરેલો પછી એનું શું થયું આપણે મનમાં ઇન્તેજર થાય તો ખરી ને ખાલી પુરુરવાનું ગાન સાંભળ્યું પણ થયું શું છે વડે તો ભગવાન કહે છે કે એને મારું જ્ઞાન થયું અને એ રીતે એ સંસારમાંથી હંમેશા મુક્ત થયો જીવન મુક્ત બની ગયો જન્મ પ્રવૃત્તિ જન્મ પ્રવૃત્તિ અભ્યસ્ત દુસંગ ત્યક્તું અશક્ય હેતિ ન મંતવ્ય કોઈ પ્રશ્ન કરે કરે આ દુસંગ છે એ તો જન્મ્યા ત્યારથી દુસંગ જ કરતા આવ્યા છે દુસંગ એટલે વિષયોનો ભોગ તો કોઈએ આપણને યોગ્ય શિક્ષણ ના આપ્યું હોય આપણને આપણા ઉછેર દરમિયાન યોગ્ય માર્ગદર્શન ન પ્રાપ્ત થયું હોય તો આપણે એમ જ માનીએ કે આપણે ઇન્દ્રિયોના જે આવેગ છે વિષય ભોગનો એ આવેગને સંતોષ્યા કરો બસ એ જ જીવન છે અને તેથી વિષયોનો સંગ દુસંગ જ છે અને માણસ વિષય ભોગમાં રત હોય એટલે એને આપોઆપ એ પ્રકારના લોકો મળી જ રહેવાના છ જણ સિનેમા જોયો છ જણ તૈયાર જો તમે ટિકિટના પૈસા આપતા હો છ જણ તૈયાર થઈ જાય આમ જુગાર રમવી હોય દારૂ પીવો હોય એવું કરવું હોય તો એમાં કંઈ ખોટ નથી તમારા મિત્રોને મેળવવાની હવે જન્મ પ્રવૃત્તિ અભ્યસ્ત દુસંગ જન્મ્યા ત્યારથી માણીને જેનો અભ્યાસ કરવામાં આવ્યો છે એવા દુસંગ ત્યક્તું અશક્ય હોય આપણે એમ લાગે કે આવું દુસંગ છે એ જ આપણો સ્વભાવ બની ના ગયો હોય આ દુસંગ કહો પામરતા કહો વિષયનું પરવશતા કહો મનની ગુલામી કહો આ જ જાણે કે આપણો સ્વભાવ ન બની ગયો હોય તો શું એમાંથી મુક્ત થઈ શકાય ખરું અશક્ય હેતિ ન મંતવ્યમ ન છૂટી શકાય એ છૂટવું અશક્ય છે એવું ન માનવું કેમ સત્સંગેને શિથિલીભૂતસ્ય ત્યાગ સુલભ એવ ભગવાન બધે ઉપાય બતાવે છે એટલે આ પુરુરવાની કથામાંથી શું બોધ લેવાનો છે ભગવાન હવે કહે છે કે ગમે તો અભિચેદ પાપેભ્ય સર્વેભ્ય પાપ કૃતમ ગમે પાપીઓનો પણ મહાન પાપી કેમ ના હોય પણ આ ભગવાન કહી રહ્યા છે કે સત્સંગમાં એટલો બધો પ્રભાવ છે એટલી શક્તિ છે કે મનુષ્યને દુસંગ એના બધા પ્રભાવથી મુક્ત કરી દે સત્સંગે એને શિથિલીભૂતસ્ય દુસંગસ્ય ત્યાગ સુલભ સત્સંગથી આ દુસંગના સંસ્કાર છે એ શિથિલ થવા માંડે અને એ રીતે એમનો ત્યાગ શક્ય છે એ વાત ભગવાન પછીના શ્લોકમાં કહે છે તતો દુસંગ મુત્સૃજ્ય સત્સુ સજ્જેત બુદ્ધિમાન સંત એતસ્ય છિંદંતિ મનોવ્યાસંગ મુક્તિભિઃ તતઃ દુસંગમ ઉત્સૃજ્ય બુદ્ધિમાન ભગવાન કહે છે બુદ્ધિમાન મનુષ્ય શું કરવું જોઈએ બુદ્ધિમાન કોને કહેવાય
બુદ્ધિમાન એને કહેવાય જે પોતાના દુઃખનું કારણ જાણે છે. સાંખ્ય શાસ્ત્રમાં કાર્યમાં પહેલાં દુઃખનું જ કામ કે ભાઈ દુઃખ દુનિયામાં છે, આધ્યાત્મિક આદિભૌતિક આદિદૈવિક આ ત્રણેય સ્તરનો સંતાપ મનુષ્યના જીવનમાં છે અને મનુષ્ય સતત આ સંતાપમાંથી મુક્ત થવા માટે જ સતત વલખા મારી રહ્યો હોય છે. બસ એટલી એને ખબર નથી કે દુઃખનું કારણ શું છે. એ માને છે કે મારી પાસે વિષયો નથી એ દુઃખનું કારણ છે, મારી પાસે આ નથી, મારી પાસે પેલું નથી, અથવા આ છે પેલું છે, એમ કશાનું ન હોવાપણું કશાનું હોવાપણું એ દુઃખનું કારણ છે એવું માણસ માનતો હોય છે. તેથી જે નથી એને પ્રાપ્ત કરવા માટે, જે છે એને દૂર કરવા માટે એની પ્રવૃત્તિ. પણ વિવેક જન્મે એક વાર ખબર પડી જાય કે દુઃખનું શું કારણ છે તો પછી બુદ્ધિશાળી માણસ એને કહેવાય જે દુઃખનું શું કારણ છે સમજે. એટલું જ નહીં પરંતુ એ કારણને હંમેશા દૂર કરવા જ પ્રયત્નશીલ હોય. પછી પાછું કારણ સમજે ને તોય ચાલુને ચાલુ રાખે. ખબર છે કે આવું ખાવાથી ગડબડ થાય તો ચાલુ જ રાખવું. કુટેવોથી શું શું થાય છે જાણ્યા પછી પણ કુટેવો ચાલુ રહે એ બુદ્ધિમાન ના કહેવાય. એટલે બુદ્ધિમાન મનુષ્યમાં આત્મસંયમ પણ આવી ગયો તો એની બુદ્ધિ કેવી છે? એના મનને નિયંત્રણમાં રાખનારી છે, ઇન્દ્રિયોને નિયંત્રણમાં રાખનારી છે. જ્યારે એવું જ્ઞાન થાય કે જે માર્ગ પણ આપણે જઈ રહ્યા છીએ એ માર્ગ સાચો નથી અને બીજો માર્ગ સાચો છે તો પછી આ માર્ગમાંથી હટીને પેલા માર્ગ પર જવા માટેની આત્મસંયમ જોઈએ, સંકલ્પ શક્તિ જોઈએ. તો ખરી આવું ધરાવનારને બુદ્ધિમાન કહેવાય. બુદ્ધિમાન જે પોતાનું હિત જાણે છે, બુદ્ધિમાન કોને કહેવાય? પોતાનું હિત શેમાં રહેલું છે એ જાણે છે. વળી એથી આગળ વધીને બુદ્ધિમાન કોને કહેવાય? પ્રાપ્તસ્ય પ્રાપ્તિ. ઈશ્વર ખરેખર મારા જીવનનું ધ્યેય છે, ઈશ્વરની પ્રાપ્તિ એમાં જ જીવનની સફળતા છે. ચલો પ્રાપ્તસ્ય પ્રાપ્તિ ના માનો તોય પણ ઈશ્વરની પ્રાપ્તિ એ જીવનનું ધ્યેય છે. અને આ વિષયોની અંદર જે આસક્તિ છે, વિષયોમાં જે ભ્રમણ છે, એ વાસ્તવમાં મને જ મારું અહિત કરનારું છે. આ સમજણનું નામ બુદ્ધિમાન. તતો દુસ્સંગમ ઉત્સૃજ્ય. બુદ્ધિમાન એને કહેવાય, એને ખબર પડે કે આ દુસ્સંગ છે એ જ બધા મારા બધા જ દુઃખનો મૂળ છે, એવી સમજ જેનામાં છે બુદ્ધિમાન. જે કૂપ પાતવત, કૂવામાં પડી જાવ, નીચે ઘાસ બાસ કે ઉગ્યું હોય તો તમને થોડો બહુ એટલો બધો ઘા ના લાગે, કંઈક બીજું આલંબન વચ્ચે મળી જાય તો એ તમે પડો નહીં, કશું ના હોય ને કૂવામાં પડો તો કેવું થાય તમારી હાલત. એવી રીતે આ સંસાર છે. અંતેથી દુસ્સંગ ઉત્સૃજ્ય, પ્રયત્નપૂર્વક સંકલ્પપૂર્વક દુસ્સંગનો ત્યાગ કરવો જોઈએ. જેવો સંઘ અત્યારે બહુ સરસ સત્સંગની વાતો કરવામાં આવે છે, બધા શ્લોકોની અંદર સત્સંગનો ખૂબ મહિમા ગાવામાં આવે છે. એ માટે દુસ્સંગ છે એના ગેરલાભ તો બધા જણાવ્યા. પૂરું રવાનું સંપૂર્ણ ગાન છે એનું હતું દુસ્સંગનું પરિણામ. પૂરું રવા બુદ્ધિમાન કહેવાય, કારણ કે દુસ્સંગને કારણે પોતાને શું નુકસાન થયું એ બધું બરાબર સમજી ગયો. અંતેથી ઉપારમત, ઉપરત થઈ ગયો, છોડી દીધું. એટલે કહ્યું ને ઉર્વશી લોકમ અથો વિહાય. ઉર્વશી લોક એટલે દુસ્સંગ, એનો ત્યાગ કરી દીધો. તત દુસ્સંગમ ઉત્સૃજ્ય. યત સંગ ત્યાગેન પુરુરવાહ
કૃતાર્થ બહુવ તતો હેતો. કારણ કે દુસંગના ત્યાગથી આ પુરુરવ કૃતાર્થ બન્યો, કૃતકૃત્ય બન્યો. મારે પુરુરવાની ગાથામાંથી આપણે આ બોધ લેવો જોઈએ. દુસંગ ઉત્સૃજ્ય સત્સુ સજ્જેત બુદ્ધિમાન. માત્ર દુસંગનો ત્યાગ પર્યાપ્ત નથી, પણ બુદ્ધિમાન સત્સુ સજ્જેત. તો સજ્જનોનો, સત્પુરુષોનો, સંતોનો સંગ કરવો જોઈએ, દુસંગ છોડવો જોઈએ અને સત્સંગ કરવો જોઈએ, બંને વસ્તુ છે. કેમ કુર્વંતી? ચાલો ભાઈ, સત્પુરુષોનો, સંતોનો સંગ કરીએ તો શું કરે છે? તો બીજી પંક્તિ મેં કહ્યું, સંત એતસ્ય છિંદંતિ મનોવ્યાસંગમ મુક્તિભિ મનોવ્યાસંગમ ઉક્તિભિ. સંત છિંદંતિ, સંત એતસ્ય, આ સાધક છે, ભક્ત છે, કોણ? તો કે મનોવાક કાય કર્મ ભી સમ્યક શરણમ ગતસ્ય પુંસઃ. જે મહાપુરુષને શરણે ગયેલો છે, મનોવાક કાય કર્મ ભી, મનથી, વાણીથી, શરીરથી જે કર્મ થાય છે, આ બધી વસ્તુ દ્વારે વડે સર્વ રીતે મન, બુદ્ધિ અને વાણીથી એ આ સત્પુરુષને કે સંતને શરણાગત થયો છે. કર્મ ભી, જે કર્મ કરે છે એની કરવાની સેવા, સેવા પણ એની જ કરી રહ્યો છે. તો આ પ્રકારે જ્યારે સત્સંગ એટલે ખાલી આમ કેમ છો કેમ ને એવું નહીં, શરણાગતિ, સેવા, ભક્તિ, શ્રદ્ધા, ભક્તિ, સેવા, શરણાગતિ આ બધું આવી જાય અંદર. તો અશ્ય એ તસ્ય, આવો પ્રકારનો જે ભક્ત છે, સાધક છે, જે પોતાને સર્વ રીતે શરણાગત થયેલો છે, મનોવ્યાસંગમ છિંદંતિ. મનસ વ્યાસંગમ દુષ્ટેજ સંગમ પદાર્થ આસક્તિમ વા છિંદંતિ. વ્યાસંગમ વિરુદ્ધામ આસક્તિમ. મનમાં જે આસક્તિ બદલી નાખે, જે આસક્તિ આ વિષયો પ્રત્યે છે એ બદલીને ભગવાન પ્રત્યે કરાવી નાખે. સત્સંગત્વે નિસંગત્વમ, સત્સંગથી નિસંગપણું પ્રાપ્ત થાય. મન, આપણું મન છે ને, એને ક્યાંક તો સંગ જોઈએ છે, ક્યાંક તો એને વળગવા જોઈએ છે. લતા, કવિતા, વનિતા આ બધી વસ્તુઓ કે મારે કહેવામાં કેમ, ક્યાંક વળગવા જોઈએ. આ મન પણ એવું જ છે, તો એને શું કરવાનું છે? આ સંસારમાં વળગેલું છે, મુક્ત કરીને ભગવાનમાં વળગાડે. આ વસ્તુ સંત લોકો કરે, એટલે આપણાથી ના થયા, સ્વયં ના કરી શકીએ. એટલે માત્ર દુસ્સંગનો ત્યાગ કરવો પર્યાપ્ત નથી, તો જે આ વસ્તુ કરી શકે એવા સંત પુરુષોનો સંગ કરવો જોઈએ. દુષ્ટેશુ સંગમ વ્યાસંગ, વી વિરુદ્ધ આસમંતાત સંગ વ્યાસંગ. તો એ દુષ્ટો સાથે જે આવો અત્યંત ગાઢ સંગ થઈ ગયો, કે વિષયની અંદર જે ગાઢ સંગ થઈ ગયો છે, છિંદંતી એનો છેદ કરી નાખે છે. કેવી રીતે કરે છે? ઉક્તિભિ, તેવું છે, મુક્તિભિ ને ઉક્તિભિ છે અંદર. ઇતિ ઉક્ત્યા દેવાદિષુ ઉક્તે અભાવાત. કહે છે શ્રીધર સ્વામી, તીર્થ દેવાદિ સંગાત ભી સત્સંગ શ્રેયાને દર્શયતી. તીર્થનું સેવન કરવું, દેવતાઓનું સેવન કરવું, એ બધા કરતા પણ સંત પુરુષનું સેવન છે એ વધારે અસરકારક છે. કારણ કે દેવાદિશુ ઉક્તે અભાવાત. આપણે દેવતાની આરાધના કરતા હોઈએ કે ભાઈ તો બોલે નહીં ને ભાઈ, અસંત પુરુષ તો બોલે, મહત્વની વસ્તુ છે ને. તીર્થસ્થાન બોલે નહીં, આ બધું બોલે નહીં. જ્યારે આ સંત પુરુષ ઉક્તિભિ
પોતાના વચન વડે, પોતાની વાણી વડે, પોતાનો ઉપદેશ વડે. પેલા બધા તો સંશય છેદ અસમર્થત્વાદ, એટલે દેવતાઓ તીર્થ આ બધું આપણા સંશયને છેદી ન શકે, કારણ કે એ ઉપદેશ ન કરે. ત્યારે સતામ તદ્વત્તેન તચ્છેદ સમર્થત્વાત, એટલે સત્પુરુષો જે સંત પુરુષો છે એ બોલી શકે છે. એટલે એવી એક સ્થિતિ આવે જ્યારે બોલવાની જરૂર જાણ ન પડે, પણ શરૂઆતમાં જરૂર પડે ને, ઘણા લાંબા સમયની જરૂર પડે. અને તો સંત પુરુષો પોતે ઉક્તિથી પોતાના ઉપદેશથી પેલો દુષ્ટ દુસંગ છે એની અસરમાંથી મુક્ત કરાવવા સમર્થ છે. તસ્માત સંસત્સંગ એવ વરિયાની ભાવ, અને માટે સંત પુરુષનો સંગ છે એ જ સર્વથી શ્રેષ્ઠ સંગ છે. એને કહ્યું અસંગત ત્યાગે બી ન કિંચિત કિંતુ સત્સંગેના અગત્યની વસ્તુ છે. માત્ર અસંગનો ત્યાગ નહીં પણ સંતનો સંગ જોઈએ. એટલે જ કહ્યું ને ભજગોવિંદમાં સત્સંગત્વે નિસંગત્વમ, નિસંગત્વે નિર્મોહત્વમ, નિર્મોહત્વે નિશ્ચરતત્વમ, નિશ્ચરતત્વે જીવન મુક્તિ. આમ સત્સંગથી સંસારનો સંગ દૂર થાય, ઈશ્વરમાં સંગ લાગે, ઈશ્વર પ્રત્યે આસક્તિ થાય, ઉલટી પ્રક્રિયા. તો ધ્યાયો તો વિષયાનુપમ્સ સંગસ્તેષુ ઉપજાય, મન જેનું ધ્યાન કરે એના પ્રત્યે આસક્તિ જન્મે. તો વિષયોનું ધ્યાન કરે વિષયમાં આસક્તિ જન્મે, જ્યારે ઈશ્વરનું ધ્યાન કરવા દે ઈશ્વરમાં આસક્તિ જન્મે. કે તે સંત ઇતિ ચેત, આપ કહો છો કે સંત પુરુષોનો સંગ કરવો જોઈએ, જે પોતાની ઉક્તિથી પોતાના વચનથી પોતાના ઉપદેશથી આ મનુષ્યને આ સાધકને ભક્તને વ્યાસંગમાંથી વિષયો સાથેના દુષ્ટો સાથેના સંગમાંથી મુક્ત કરે છે પોતાના ઉપદેશથી, વિવેક જાગૃત કરે. આપણે ક્યારે પણ વેદાંત શ્રવણ કર્યું તો પહેલું પ્રશ્ન એ પહેલી ચર્ચા એ થાય કે ભાઈ આ જીવનમાં શું પ્રશ્ન છે. પહેલું આપણું ધ્યાન દોરવામાં આવે કે જીવનમાં એક સમસ્યા છે, આપણે ખબર નથી સમસ્યા છે. આપણું ધ્યાન દોરવામાં આવે કે જીવનમાં આપણે કંઈક શોધી રહ્યા છીએ. શા બધી કહું શોધી, ઈચ્છા જે મનમાં એક પછી ઈચ્છાઓ જન્મ્યા કરે છે, આ પ્રત્યેક ઈચ્છા કશી ને કશી એ વસ્તુની માંગણી છે. ઈચ્છાઓ પૂરી કરવા દ્વારા શું આપણે ઈચ્છી રહ્યા છે? શું બધી ઈચ્છાઓની પાછળ કોઈ ઈચ્છા છે? તો કે હા, ઈચ્છામાંથી મુક્ત થવાની ઈચ્છા. આ પ્રકારનું ધ્યાન દોરવામાં આવે ઉક્તિ ભી. સત્પુરુષો સંતો આ પ્રકારે પોતાના ઉપદેશથી આપણને જીવનમાં શું સમસ્યા છે એનાથી વાકેફ કરે, પછી એનો શું ઉકેલ છે એ આપણે સમજાવે, આપણો વિવેક જન્માવે, એ દ્વારા વૈરાગ્ય જાગૃત થાય, ભક્તિભાવ જાગૃત થાય કે વિવિધા જાગૃત થાય. તો આ પ્રકારે પોતાની ઉક્તિથી પોતાના ઉપદેશથી સંત પુરુષો છે એ આ મનુષ્યને મુક્ત કરે છે. સંતને ઓળખવા કેવી રીતે? સંત શબ્દ વાપરે છે, સત શબ્દ છે, ખરેખર તો સત શબ્દ છે. સંત શું છે ખબર છે? સંત હા ક્રિયાપદ, હા સતનું પછી પ્રથમ વ્યક્ત બહુવચન. સંત એટલે ગુજરાત, સંત શબ્દ સંસ્કૃત છે નહીં, અહીંયા સંત શબ્દ એ તો વાપરે છે. સંત એટલે સત્પુરુષ, એટલે સત્પુરુષો એવું થાય. આમ સંત એ એક વચન નથી, બહુવચન છે.
છિંદંતી, ભલે ભાષાનો સંત પુરુષ એમ કે, વસંત પુરુષ એટલે સંત નામનો કોઈ શબ્દ સંસ્કૃતમાં છે નહીં, સત શબ્દ છે, સત્પુરુષ કે સજ્જન, પણ સતનું બહુવચન થાય સંત. ચાલો કે તે સંત, જાણે સંતને જ્યાં આગળ આવે સત સંત માની લીધો, આપણે જેને સંત કહીએ છીએ, કે તે સંત ઇતિ ચેત સતામ લક્ષણમ સ્વરૂપમાહ. આપ કહો છો કે સંત પુરુષો છે એનો સંગ કરવો જોઈએ, એ સંતો કેવા હોય, કોને સંત કહેવાય, એમનું લક્ષણ કેવા છે, એનું સ્વરૂપ કેવું છે. એટલે આમાં ચાલો 27 શ્લોક વાંચીએ આપણે, એમાં 8 લક્ષણ કહેવામાં આવ્યા સંત પુરુષોના. સંતોનપેક્ષા મચ્ચિત્તા પ્રશાંતા સમદર્શિનઃ. નિર્મમા નિરહંકારા નિર્દ્વંદ્વા નિષ્પરિગ્રહાઃ. સંતઃ અનપેક્ષાઃ, કોઈ પ્રકારની અપેક્ષા નથી, કોઈ પ્રકારની માગણી નથી, કોઈ અપેક્ષા રાખતા નથી, માગણી કરતા નથી, કોઈના પર દબાણ કરતા નથી. એ તો અર્થ કરવામાં નિર્લોભા. અપેક્ષા કોને કહેવાય, મને આ મળે, મને આ મળે, મને આ મળે, એ પ્રકારની અપેક્ષા. અપેક્ષા ન હોય તો એને કહેવાય નિર્લોભા, કોઈ પ્રકારનો લોભ નથી. એવું ક્યારે બને, જ્યારે સંપૂર્ણ સંતોષ હોય, જે છે એનાથી સંતોષ, અથવા પોતાનાથી સંતોષ, તો જ લોભ ન હોય. અનપેક્ષા, કોઈ વસ્તુની અપેક્ષા રાખતા નથી, કોઈ પ્રકારની માગણી કરતા નથી, કોઈ ઈચ્છા. ટૂંકમાં એટલે જ ભગવાને કહ્યું ને, પ્રજાહાતિ યદા કામાન અનપેક્ષ સુચિર દક્ષ ઉદાસીનો ગતવ્યથ. તેમણે કહ્યું, પણ પ્રજાહાતિ યદા કામાન, કામા એટલે અપેક્ષા, કામના એટલે જ માગણી, માત્ર ઈચ્છા નહીં પણ કોઈનો કોઈ પ્રકારની આગ્રહ, કોઈની પ્રકારની માગણી, જે કોઈક આંતરિક જરૂરિયાતનું સૂચન કરે છે. બધી આંતરિક જરૂરિયાતથી પણ મુક્ત થવાના કારણે એમના મનમાં કોઈ પ્રકારની માગણી નથી, એટલે કોઈને પ્રત્યે કોઈ જાતનો એ દબાણ કરતા નથી, કે આમ થવું જોઈએ, ના કશું જોઈએ. અનપેક્ષા કેમ અનપેક્ષા છે, અને કહે છે સિદ્ધ સ્વામી, હેતુ હેતુ મદભાવ. એ આપણે પોતે ગોઠવી લેવાનું છે. તો કહે છે કે ભાઈ, યથેષ્ટમ હેતુ હેતુ મદભાવ, એકબીજાનું કારણ છે. એ પ્રશ્ન પૂછ્યો તો તમે શોધી કાઢો કે ભાઈ એ લોકો અનપેક્ષા કેમ છે, તો કે મચ્ચિત્તા વિધિ ના ગોબાધેન સમાનુગત મદરૂપ સચ્ચિદર્શિન. ભગવાન કહે છે સચ્ચિદાનંદ રૂપાય, તો જેનું ચિત્ત સચ્ચિદાનંદમાં છે, નામરૂપ વગેરેના ત્યાગથી જે લોકોનું ચિત્ત સચ્ચિદાનંદમાં છે કે પરમાત્મામાં છે. મચ્ચિત્તાઃ એને કારણે કેવા છે, પ્રશાંતાઃ. જ્યારે એમનું ચિત્ત ભગવાનમાં જ હોય તો પછી એમાં કોઈ પ્રકારનો વિક્ષેપ ન હોઈ શકે. એટલે છંદોગમાં કહેવામાં આવે ને, સર્વમ ખલ્વિદમ બ્રહ્મ તજ્જલાનિધિ શાંત ઉપાસિત. આ સર્વ બ્રહ્મ છે, આ સર્વ પરમાત્મા છે. તજ્જલાન, આ પરમાત્મામાંથી સમગ્ર જગતની ઉત્પત્તિ છે, એમાં જેની સ્થિતિ છે, એમાં જેનો લય છે. પરમાત્મા ઉપાદાન કારણ છે, એ જ આ નામ રૂપાત્મક જગતરૂપે વ્યક્ત થયેલો છે.
એક જ ભગવાન આ જાત જાતના વેશ ધારણ કરીને ઉપસ્થિત થયેલો છે. અને તેથી વેશને મહત્વ ન આપતા ઈશ્વર પરમાત્મા છે એના તરફ જો આપણું ધ્યાન હટાવીને ત્યાં કેન્દ્રિત કરવામાં આવે, વેશમાંથી નામ રૂપમાંથી હટાવીને ધારણ કરનાર નારાયણ પ્રત્યે જો ધ્યાન કેન્દ્રિત કરવામાં, તો ભાઈ કોઈ રાગદ્વેષ રહે નહીં ને. આપણે જ્યારે નામ રૂપને વેશને બહારની વસ્તુને મહત્વ આપીએ ત્યારે પછી અનુકૂળતા અને પ્રતિકૂળતા હોય. હું પોતે જે કાંઈ નામ રૂપ છું, આ બીજું નામ રૂપ છે, એક નામ રૂપ બીજા નામ રૂપને એક ઉપાધિ બીજી ઉપાધિને અનુકૂળ પણ હોય પ્રતિકૂળ એ હોવાનું છે. જે અનુકૂળતાનો ભાસ થાય ત્યાં રાગ જન્મે, પ્રતિકૂળતાનો ભાસ થાય દ્વેષ જન્મે. તેથી ઉપાધિના સ્તરે ઉપાધિને સત્ય માનવા તો રાગ દ્વેષ હોવાના જ. સર્વમ ખલ્વિદમ બ્રહ્મ, સબ બ્રહ્મ છે. અને માટે ઉપાધિમાંથી આપણા ધ્યાનને હટાવીને બ્રહ્મમાં પરમાત્મામાં કેન્દ્રિત કરવામાં તો કોઈ જાતો રાગ દ્વેષને ચિત્ત કે બને શાંત પ્રશાંતા. અને તેથી એ પણ એમ કેમ છે, સમદર્શિન એક સમદર્શિન સમ જે પરમાત્મા રહેલો છે, પંડિતા સમદર્શિન વિદ્યા વિનય સંપન્ને બ્રાહ્મણે કવિહસ્તિની સુનિચૈવ સ્વપાકે ચ પંડિતા સમદર્શિન. કોઈ સાત્વિક મનુષ્ય હોય જેને વિદ્યા વિનય સંપન્ન બ્રાહ્મણ કહીએ, ગાય રજોગુણી હોય, હાથી તમોગુણી હોય, કૂતરું એથી વધારે, ચંડળ એથી વધારે, આમ સાત્વિક હોય, રાજસ હોય, તો આમ બધા કોના ગુણ છે, ઉપાધિના ગુણ છે. પરમાત્મા નિર્વિશેષ છે, અર્થાત ઉપાધિ અસ્પૃષ્ટ છે. આ વેશ ધારણ કરનાર છે એ વેશ એથી અસ્પૃષ્ટ છે. પંડિતા સમદર્શન બધી અસમાનતામાં, બધી વિષમતામાં જે સમાનતાને દર્શન કરે છે સમદર્શિન. એક જ વસ્તુ સમ છે એ છે પરમાત્મા. બધા અલંકારોમાં જેમ એક સુવર્ણ સમાન ભાવે તેવી રીતે બધા જ નામ રૂપની અંદર એક પરમાત્મા સમમ સર્વેશ ભૂતેષુ તિષ્ઠંતમ પરમેશ્વરમ સમદર્શિન. એટલે શું છે, નિર્મમાહ, જેમનામાં મમત્વ બુદ્ધિ, મમ એટલે મારું, નિર્મમ. આમ તો નિર્મમનો અર્થ થાય, અખંડાજી મહારાજ કહે કે નિર્મમ એટલે જે માણસ તદ્દન નિષ્ઠુર છે એવું કહેવાય, જેને મમતા નથી. પણ એ અર્થમાંથી વાપરતા ભગવાને ગીતાની અંદર નિર્મમો નિરહંકાર વારંવાર કહે છે. નિર્મમ એટલે શું, મમત્વ બુદ્ધિથી મુક્ત, એ નિર્મમ કહેવામાં આવે. નિર્મમાહ, મમત્વ આ મારું છે, આ મારું છે, એ પ્રકારની મમત્વ બુદ્ધિથી અધિકારની લાગણીથી મુક્ત, કશી વસ્તુ પર અધિકાર કરતા નથી કે આ મારું ઘર છે. એટલે કહે છે દેહ ગેહાદી નામરૂપ બાધે ને નિર્મમાહ, ઘરને પરિવારને અને દેહને કશાને લોકો મારો કહેતા નથી. આગળ કહેવામાં આવ્યું પૂરું રહેવા વડે, આ દેહ કોનો છે એવો એક પ્રશ્ન કરવામાં આવે ને, પિત્રો કેમ સ્વમ, આ દેશ મારા પિતાની મિલકત છે, કઈ પિત્રો એટલે માતા પિતાની મિલકત છે, એમણે જન્મ આપેલો છે. ભાર્યા, ભાર્યા અર્ધાંગીની છે, એનો પણ એનો હક છે. સ્વામીન, મારો માલિક છે, એને તો મને એને એને મને ખરીદી લીધેલો છે પણ એનો હક છે. સ્વગૃદ્રયો અગ્નિ, છેડા દેહ તો અગ્નિમાં મળવાનો છે, એનો હક છે, એનો દેહ છે. કે કૂતરા બિલાડા વગેરેને ફાળી ખાશે એમનો છે, કે ગીધ છે એ ખાઈ જશે એ છે. કે મહાત્મા કેમ સુરુદામ, તો કે જીવાત્માનો દેહ છે કે મિત્રનો દેહ છે. યો ના અવસીયતે, આ દેહ કોનો છે નિશ્ચય થઈ શકતો. એટલે જ્યારે દેહ જેવી વસ્તુ જેને મારો કેવડા માટે આપણે પૂરતું કારણ છે, એને પણ જ્યારે મારો છે એમ નક્કી ના કરી શકાય, તો દુનિયાની બી કઈ વસ્તુ છે જેને માણસ મારી કહે. ટૂંકમાં કશી વસ્તુને મારી એમ કહેવું
એ ભ્રમથી વધીને કાંઈ જ નથી. ભાગવતમાં જ કહ્યું છે કે આ પૃથ્વી બધાને જોઈને હસે છે. આપણે ખરીદીને કહીએ ને કે મારી છે આ જમીન, એ હસે છે. એટલે તારા જેવા કેટલા આવ્યા ને ગયા, હું તો ત્યાંની ત્યાં જ છું, કેટલા આવ્યા ને ગયા તારા જેવા. આ ધન પણ હસતું હોય છે, કેટલાના હાથમાંથી પસાર થઈ ચૂક્યા. નિર્મમ નિરહંકારા. તો મમતાનો અભાવ કેમ છે? અહંકારનો અભાવ છે. એટલા માટે નિરહંકારા દેહાદુ અહમિતિ અભિમાન રહિતા. તો ઘર બહાર વગેરેમાં મમત્વ બુદ્ધિ નથી, દેહ વગેરેમાં અહમ બુદ્ધિ નથી, નિરહંકાર. આમ તો નિરહંકાર નથી, એવું પણ કરાય કે જેમાં કોઈ ઘમંડ નથી, જેને પોતાની વિદ્યાનું, પોતાના ધનનું, પોતાની સંપત્તિનું, પોતાની પદવીનું, પોતાની સત્તાનું, પોતાની પ્રતિષ્ઠાનો, એનો એમાં કોઈ અહંકાર નથી. અહંકાર ક્યારે આવે? એ વડે આપણે આપણી જાતને માપીએ ત્યારે. હું કેમ મહાન છું? કારણ કે હું ધનવાન છું, તો ધનને કારણે મહાન છું. હું કેમ મહાન છું? સત્તાને કારણે. આ સત્તા, ધન, પ્રતિષ્ઠા, કીર્તિ, યશ આ બધી વસ્તુઓને કારણે માણસ પોતાને મહાન માનતો હોય. આ મેં બધું, મેં આ બધું સિદ્ધ કર્યું છે, મેં પ્રાપ્ત કર્યું છે. આપણે એક વહેમ જ છે ખરેખર તો, આ બધી ઈશ્વરની ભેટ છે, ઈશ્વરની કૃપાથી પ્રાપ્ત થતું હોય છે. અને માટે જીવનની વાસ્તવિકતા આપણે સમજીએ તો કોઈ પ્રકારનો ગર્વ કે ઘમંડ રહે નહીં. એમ પણ કહેવાય નિરહંકાર, અથવા જે અહંકાર રૂપી, એવો અહંકાર ના હોય તો બીજું કંઈ કહેવાની જરૂર જ નથી. દેહમાં અહંકાર ના તો બીજી બીજી વસ્તુ કહેવાની જરૂર પણ નથી રહેતી. નિર્દ્વંદ્વાહ શીતોષ્ણ ક્ષુત્પિપાસાદીકૃત વિકાર રહિતા. તો કે નિર્દ્વંદ્વ કોને કહેવાય? દ્વંદ્વની ના પ્રભાવથી મુક્ત છે તે. દ્વંદ્વ તો દુનિયામાં છે જ, શીત અને ઉષ્ણ, ઠંડી અને ગરમી, ભૂખ અને તરસ, માન અપમાન, સ્તુતિ નિંદા, આમાં તો કોઈ આ પ્રકારના સંજોગોથી કોઈ મુક્ત નથી. તો માત્ર જ્ઞાની પુરુષ નિર્દ્વંદ્વ છે એમાં, અને સામાન્ય મનુષ્ય ફેર શું છે? આ દ્વંદ્વ એના પર કોઈ પ્રભાવ નથી પાડી શકતા. આ માન મળે તો હર્ષનો આવેગ આવે, અપમાન થાય તો શોકનો આવેગ આવે. શોક મગ્ન થઈ જાય, હર્ષોન્મત્ત થઈ જાય, શોક મગ્ન થઈ જાય. આ પ્રકારે એ બિચારો દુનિયા એને જેમ નચાવે એ પ્રકારે નાચતો હોય છે. ભગવાને દુનિયા જેવી રચી છે કે દ્વંદ્વથી જ રચાયેલી છે, અને તેથી જે આ દ્વંદ્વને સત્યતા આપે છે એના ચિત્તમાં ક્યારે પણ શાંતિ હોઈ ના શકે. નિર્દ્વંદ્વા કે સમદર્શિના, આ દ્વંદ્વની અંદર પણ જે સમ રહેલા પરમાત્માનું દર્શન કરે, કે માન કહો, અપમાન કહો, સફળતા કહો, નિષ્ફળતા કહો, આ બધા રૂપમાં એક પરમાત્મા જ મારી સમક્ષ આવી રહ્યો છે. આ વેશ છે, માન અપમાન, સ્તુતિ નિંદા, સફળતા નિષ્ફળતા, બધા વેશ છે. એ બધા વેશ ધારણ કરીને એક પરમાત્મા જ મારી સમક્ષ આવી રહ્યો છે. આવું હોય તો પણ દ્વંદ્વની અસરથી મુક્ત હોય. અથવા પછી ભગવાન કહે છે તામ સ્થિતિ ક્ષસ્વ ભારત. આ દ્વંદ્વ તો આવવાના જ છે. આપણે દુનિયાનો સંપર્ક કરશું એટલે ઠંડી ગરમી માન અપમાન કશોક તો અનુભવ થવાનો જ છે. આગમાપાયન અનિત્યાહ, આવનારા જનારા છે, અનિત્ય છે. માટે હે અર્જુન તામ સ્થિતિ ક્ષસ્વ એને સહન કરી લે. નિર્દ્વંદ્વા નિષ્પરિગ્રહ ન પુત્ર કલ્ત્રાદિમત્વેન તાદૃશત્વ સંભવે. નિષ્પરિગ્રહ, જેમની પાસે કોઈ પ્રકારનો પરિગ્રહ નથી. ત્યક્ત સર્વ પરિગ્રહ, સર્વ વિષય ત્યાગીન, જેમને કોઈ માલિકી જ્યારે કહે છે પરિગ્રહ ક્યાં રહ્યો? જે કશું ભેગું કરતા નથી, એટલે કે જેમની જરૂરિયાતો ઓછામાં ઓછી છે,
પરિગ્રહ સંગ્રહ. ત્યાં સુધી સ્વામી વિવેકાનંદજી કહે કે નિષ્પરિગ્રહ કોને કહેવાય જે દાન પણ સ્વીકારતો નથી, કોઈ સ્વીકારતો જ નથી, એને પણ પરિગ્રહ એટલે અપરિગ્રહ વ્રત એને કહેવાય. પણ અપરિગ્રહ એટલે કોઈ પ્રકારનો સંગ્રહ ન કરો, અથવા એમ તો કહી શકાય કે કોઈ બિનજરૂરી વસ્તુનો સંગ્રહ ન કરવો, ઓછામાં ઓછું નિષ્પરિગ્રહ. આમ અહીંયા આગળ આ શ્લોકની અંદર આ સંતો કહો સત્પુરુષો કહો એમના લક્ષણોનું વર્ણન કરવામાં આવ્યું. આમાં આ લોકો ભેદ પાડે છે કે લક્ષણ કયું ને સ્વરૂપ કયું. તો મત્ચિત્તા છે ને સ્વરૂપ છે સંત લોકોનું, બાકી એના બધા લક્ષણ છે. મત્ચિત્તા એ વિશેષ્યમ તચ્ચ અનપેક્ષત્વાદિકમ સ્વરૂપ ગુણ અનુવાદ માત્ર. કહેવાનો ભાવ એ છે કે મત્ચિત્તા ભગવાનમાં જેનું ચિત્ત લાગેલું છે એમાં આ બધું હોવાનું જ. એટલે ભગવાનમાં ચિત્ત લાગેલું હોય તો પછી આ બીજા બધા સદગુણો માટે કોઈ વિશેષ પ્રયત્ન ના કરો, આવી જ જાય. જેવું ચિત્ત દેવો માનવી, ભગવાન ચિત્ત હોય તો ભગવાન જેવો એના ભગવાનના ગુણો આવે જ ને, તો બાકી બધા દુર્ગુણો આપોઆપ જ જતા રહેવાના છે. કે મત ચિત્તા જે છે એ વિશેષ્ય છે, સ્વરૂપ છે, બાકી કેવા છે બધા લક્ષણો છે, એવું કહેવામાં આવ્યું. સ્વરૂપ ગુણ અનુવાદ માત્ર, એ બધા ગુણ તો હોવાના જ, ન કહો તો પણ હોવાના. એટલે આમાં એક વસ્તુ અપૂર્વતા છે ને, જે મત્ચિત્તા. સંત પુરુષ કોણ છે? જે ભગવાનમાં જેમનું ચિત્ત છે. બરોબર, ચાલો ઓકે. ॐ पूर्णमदः पूर्णमिदं पूर्णात् पूर्णमुदच्यते पूर्णस्य पूर्णमादाय पूर्णमेवावशिष्यते. ॐ शान्ति शान्ति शान्तिः. सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे શ્રીકૃષ્ણાય વયં નમઃ. જન્માદ્યસ્ય યતોન્વયાતિતરતઃ ચાર્થેષ્વભિજ્ઞસ્વરાત્. તેને બ્રહ્મરુદાય આદિકવયે મુહ્યંતિ યત્સૂરયઃ. તેજો વાર્યમૃદાં યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્તકુહકં સત્યં પરં ધીમહિ. ઓમ શાંતિ શાંતિ શાંતિઃ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો હરિ ઓમ.